લોક સાહિત્ય સુર સંગીત ગ્રુપના તમામ મિત્રોને જય માતાજી, રામ રામ, રામ રામ। सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। रणजितन गण कंकण बंधन गण पुत्र जन बधायूं हरे केम कोण जो रश्मि कोण कोण कया उतारे जन सोजना तो जाए तो ने फिर रे ए वो साकार जो नथार माथार मूळनी पाट ऊपर खाची बेटी सासो जी થઈ ગયા। એક વખત હળવદના રાજ રાણા કેસરસિંહજી ધ્રોળના રાજા અને સાસોજી એક સાથે ગોમતીજીમાં નાવા ગયા હતા। ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધાંગ ધરાવતા ધ્રોળના દરબારે કંઈક વસ્તુ લીધા, પણ સાસાજીએ તો વરત લીધું કે મારી પાસે જે કાંઈ છે એ હું મારા જાત નારને આપીશ। ત્રણે જાત્રાળુઓ ઘરે આવ્યા। બે મોટા દરબારોના વ્રત થોડે વખતે છૂટી ગયા, પણ સાસાજીની પ્રતિજ્ઞા તો જીવ થતો થતી હતી। હળવદ દરબારે પોતાના દસોજી સારણને ઉછેરીને વચન આપ્યું કે પરમારનું નિયમ છોડાવી તો તું જે માંગે છે તને આપું। કારણ કે પરમાર પુત્ર હું માથું માંગીશ તો માથું વધેરી જે દરબાર કે એવું કાંક માંગ કે પરમારને ના પાડી। સારણ મૂળ આવ્યો। હર કચેરીમાં દેવી પુત્ર ને અગ્નિપુત્ર જેતી મળ્યા। સાસોજી કહે કવિરાજ આશા કરો, બાપ ધમકી નહીં બને, શા માટે નહીં? માંડવરાજ જેવો મારે માથે ધણી છે, આ રાજપાટ ઉપર્યાની ધજા ફરકે છે, મારી નહીં કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી। માંડવરાવ ધણી એની લાજ રાખવા જરૂર આવશે। અંદાતા મારે રીજી સીધીની એક પાયે નથી જોઈતી। તારા લાખ પચાવ પણ ન ખપે, તારા માથાનો પણ પૂછ્યો નથી। જે માંગવું હોય જે માંગો। તારાને ગોઠણ રોજ થઈને દવો પીયો કે કશી આપે જો ને ગજપતિ, કશી આપે ગજપતિ મને જે ગજ કે દાતાર તું આવો જ દેમું ખાવું ફલ રે એ મને પારદરા જન પરમાર। કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથીઓને, પણ હે સૌથી ભલા રાજા તું મને જીવ તો આવજ આવજ સભાનો અવાજ ફાટી ગયો। હા હા જીવ તો આવજ તારણે લલકાર કર્યો, ચોરીને જીવો દેખાડીને નહીં કે દાન કે જબર દે પણ મને હાવો જ હું ખાવું ફલ રે એ તું તો ભારત રાજન પરમાર। કોઈ રાજા જબરા રાજાઓ જમીનના દાન આપે, કોઈ પોતાના લીલા માથા ઉતારી આપે, પણ હે પરમાર તારી પાસે હું આ જીવ તો ખાવું માંગુ છું। આકાર કરીને આખી કચેરી તાળુકી ઉઠી। ગઢવા આવું માંગી પરમારની આબરૂ પાડવામાં વરાય માનો છો કે? તારણે તો બિરદાવળી ચાલુ જ રાખી કે કરોડ પસાદ અને કવિઓને અને લખ પસાય લખવાત એ મને ખાવો જ દે હું ખાવ ફલ દે એ ઓલા પાર કરા તું પરમાર। તું બીજા કવિઓને ભલે કરોડ પસા અને લખ પસાના દાન દીજે, પણ મને તો પાર કરા પરમાર ખાવ જ ખપે। ગોજારો ગઢવાનો સભામાં સવર ઉઠ્યો, ગઢવીએ ચોથો દવો પીવો।
કે દોઢા રંગ તને દઉં ઘન સધાઈ બુજી સાર મોઢે ઉજળે જમને એ તું ઓલા પાર કરા જોન પરમાર એ સારી બુદ્ધિ વાળા સોઢા પરમાર હસતું મોં રાખીને મને ખાવત જેજે એટલે હું રાજાઓની કંસારીમાં તારા દોઢા વખાણ કરતો કહું બોલીશ. સાસાજીના મુખની એક રેખા બદલી નહીં, મોં મલકાઈને એને કહ્યું કૈરાજ આવતી કાલે પ્રભાત તે તમને હાવજના દાન દે. હું મધરાતે માંડવરાજના સ્થાનકમાં જઈ સાસોજી અરજ ગુજારી હે સૂરજદેવ જીવતો ખાવજ સી રીતે દઉં તારી ધજા લાગે ને એવું કરજે જેવ જેવના ખમન ધણનાટ જેતો અવાજ આવ્યો. હે ખત્રી એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરામાં એટલે હાવજ દણક દઈ રહ્યા તું છત્રી સૌ એમાં ચેકાદ ને કાન જાલીને દઈ દે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરી લઈને સાસોજી સોતીલાના ડુંગરામાં ગયા. ચારણને કહ્યું ચાલો કવિરાજ હાવજ આપું. પરમારના સારણ બિરદાવળી ઉપાડી કે પંચાળ શિરપુરી જાય પંચાળ શિરપુરી જાન વિઠ્ઠલ ચવણ પાર પણ લાજ શરણ રાખે તું સાતણી એ તું તો જગદીશ સો ગજતાર. ત્યાં તો તરાર જતો સિંહ નીકળ્યો દોટ કાઢીને સાસાજી એનો કાન ઝાલ્યો. બકરી જેવો બની સિંહ ઉભો રહ્યો. પરમારે બૂમ પાડે ગયો કવિરાજ હાવજ ના દાન. સારણ પાસે પગે ભાગવા લાગ્યો. સાસાજીએ હાથ ગયો ગઢવા 9 લાખ લોબડિયાળી લાજેશ. અરે તું કોઈક નો શીખ્યો મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો કે એ સાવજ ભળીને સામકો ને ભડક્યો કેમ નહીં ભાગ પાછું પાછા ઈ ભાગ એ ઓલા ભરવા ઘટે નહીં ભરજ નહીં. સિંહ સામે ઉભેલો જોઈને ભડકી ને કેમ ભાગે છે? ઓ સારણ મને પાપ મર્દો ને પાછા પગલા માંડવા ન શોભે. દાન માંગતી વખતે ગઢવીએ વાત ભૂલી ગયેલો કે દાન જેવા કરતા લેવું ભારે પડશે અને એકવાર માંગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. સારણનો વશ લાજે શું કરવું? સારણે સતુરાઈ કરીને આગળ ઉભા દગો કહ્યો કે પાસે સિંહ આપી અને બોલ્યો કેસર જાલીન મન કાન પણ હવે રમતો મેલે તું રાન એ મને પહોંચ્યો રે પરમારા ધણી. એ બાપ સાસાજી તે કેસરી સિંહ ને કાને ઝાલીને મને સરપણ કર્યો એ હું કબૂલી લઉં છું અને મને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે રાણા. સાવજને માથે હાથ ફેરવીને જાઓ. રાજા ફેરી રાજા બોલ્યા જાઓ વનરાજ મારી લાલ આજે તમે રાખી છે ખાવો ચાલ્યો ગયો. લોકો કહે છે કે માંડવરાજ રાય પોતે જ હતા પણ સુરીર થાવું તો સોયલું આની અને મરવું જોની એક જ વાર મન દાતાર દાતાર થવું સુન ગયેલું એને મરવું જોની એક જ વાર. કંકુ વર્ણી ધોન ક્યાં ઓલી ધરતી જનલા પડિયાળ પણ નરપટાધર નીપજે એ બોલ્યો પડ રે જોઈ મારે કંસાળ.